તો થિયરી આપણે ઓલરેડી પહેલા લેક્ચરમાં સમજાવેલી છે. અત્યારે જે ટેક્સ બેઝ છે એની થોડીક આપણે પોઈન્ટ વાઇઝ વાત કરશું. તો કે દ્રશ્ય પ્રકાશ શું છે તેના અંગેના જુદા જુદા મતો. આવું ડાયરેક્ટ પ્રશ્ન તરીકે નહીં પૂછાય, પરંતુ મેં તમને ત્યારે પણ કીધું છે કે આમાંથી નાનકડા ક્વેશ્ચન આવતા હોય છે, એટલે ધ્યાન રાખવાનું. વિદ્યુત ચુંબકી વર્ણપનો 4000 એંગસ્ટ્રોમથી 8000 એંગસ્ટ્રોમ તરંગલંબાઈ વાળો વિસ્તાર દ્રશ્ય પ્રકાશનો છે. એમ આપણે વસ્તુને જોઈ શકીએ છીએ. પ્રકાશ પોતે અદૃશ્ય છે અને તેની મદદથી વસ્તુઓ જોઈ શકાય છે. પ્રકાશ તો દેખાતો નથી, પણ એટલી તરંગવાળો પ્રકાશ કોઈ પર પડે તો આપણને દેખાય. પ્રકાશ અંગેના મતો જુદા જુદા હતા. એમાં એક છે કણવાદ, જેને ન્યૂટને આપેલો, અને બીજો જે છે એ તરંગવાદ. તો ન્યૂટનના કણવાદ મુજબ ડેકાર્ટીસે પ્રકાશ માટેનો કણવાદ આપ્યો અને સ્નેલના નિયમ તારવ્યો, અને બે માધ્યમોને છૂટી પાડતી સપાટી આગળ પ્રકાશના પરાવર્તન અને વક્રીભવનના નિયમો સમજાવ્યા. હવે આ કણવાદ એવી આગાહી કરે કે પ્રકાશનું કિરણ વક્રીભવનમાં થતા લંબ તરફ વાંકો વળે છે, તો બીજા માધ્યમમાં તેની ઝડપ વધે છે. હકીકત આપણે જાણીએ છીએ કે જેમ ઘટ્ટ માધ્યમ તેમ વેગ એનો ઓછો, અને જેમ પાતળું માધ્યમ તેમ વેગ વધારે. એ આનાથી વિરુદ્ધ છે. પ્રકાશના કણવાદને ન્યૂટનનો કણવાદ પણ માનવામાં આવ્યો. આ વાદમાં પ્રકાશ અત્યંત સૂક્ષ્મ કણોનો બનેલો માનવામાં આવે છે. હાઇગેન્સનો તરંગવાદ. હાઇગેન્સના તરંગવાદ મુજબ ઈસવીસન 1678માં હાઇગેન્સે તરંગવાદ આપ્યો, અને આ તરંગવાદ પરાવર્તન અને વક્રીભવનની ઘટના સમજાવી શકે છે. અને જો વક્રીભવન દરમિયાન તરંગ લંબ તરફ વાંકું વળે તો બીજા માધ્યમમાં પ્રકાશની ઝડપ ઓછી હશે, જે પ્રકાશના કણવાદ થયેલા અનુમાનની વિરુદ્ધ છે, જે આપણે વાત કરી મુજબ. ઈસવીસન 1850માં ફોકો નામનો જે પ્રયોગ કર્યો, અને પાણીમાં પ્રકાશની ઝડપ એ હવામાનની ઝડપ કરતાં ઓછી હોય છે તેવું એમણે દર્શાવ્યું. થોડો ટૂંકો ઇતિહાસ છે. ન્યૂટનના પ્રભાવના કારણે શરૂઆતમાં એવું માનવામાં આવતું હતું કે તરંગોને પ્રસરવા માટે હંમેશા માધ્યમની જરૂર પડે છે, પરંતુ પ્રકાશ જો શૂન્યાવકાશમાં પણ પ્રસાર થતો હતો, તેથી તરંગવાદ સ્વીકારવામાં આવ્યો ન હતો. પણ થોમસે એક પ્રયોગ કર્યો, જેને વ્યતિકરણનો પ્રયોગ બહુ હિસ્ટોરિકલ છે, અને પ્રસ્થાપિત કર્યું કે પ્રકાશ એ તરંગની ઘટના છે. દ્રશ્ય પ્રકાશની તરંગલંબાઈ લાક્ષણિક અરીસા અને લેન્સના પરિમાણની સરખામણીમાં ઘણી નાની હોવાથી પ્રકાશ લગભગ સૂર્ય ગતિ કરે છે તેવું આપણે માનીએ છીએ. તરંગલંબાઈ આપણે જાણીએ એંગસ્ટ્રોમના ઓર્ડરમાં હોય, અરીસા એનાથી ઘણા મોટા હોય, લેન્સ પણ એનાથી મોટા હોય. તો જો લેમ્બડા ટેન્ડ્સ ટુ 0 લેવામાં આવે તો આપણે એને કિરણ પ્રકાશ શાસ્ત્ર કહી શકીએ. એ પછી પ્રકાશ વિજ્ઞાનની જે શાખામાં તરંગલંબાઈના પરિમિતિને સંપૂર્ણપણે અવગણવામાં આવે તેને ભૌમિતિક પ્રકાશશાસ્ત્ર, એટલે તરંગલંબાઈને ધ્યાનમાં લેવાની ન, તો એને આપણે પ્રકાશશાસ્ત્ર તરીકે લઈ શકીએ. ભૌમિતિક પ્રકાશશાસ્ત્ર, જ્યોમેટ્રિકલ. કિરણને તરંગલંબાઈના શૂન્ય લક્ષના કિસ્સા માટે ઉર્જા પ્રસરણના માર્ગ તરીકે વ્યાખ્યાયિત કરાય છે. કિરણ એટલે એક પ્રકારનું ઉર્જાનું પ્રસરણ થાય છે. ક્યારે? કે તરંગલંબાઈને આપણે શૂન્ય લક્ષ લઈએ ત્યારે. પ્રકાશના તરંગને લઈને પ્રકાશ તરંગોના વ્યતિકરણ અને વિવર્તનને સાંકળતા પ્રયોગો સંતોષકારક રીતે સમજાવી શકાયા હતા, અને 19મી સદીના મધ્ય ભાગમાં તરંગવાદ સારી રીતે સ્થાપિત થઈ ગયો હતો. આ બધી આમ ગણો તો માહિતી છે, અમુક પ્રશ્ન પૂછાય MCQ તરીકે. પ્રકાશનો તરંગવાદ મેળવવામાં કઈ મુશ્કેલી હતી અને તેને કોણે અને કઈ રીતે સમજાવી? તો પ્રકાશના તરંગવાદમાં એક મુશ્કેલી એ હતી કે જો તરંગને તેના પ્રસરણ માટે માધ્યમની જરૂર પડતી હોય તે માનીએ તો પ્રકાશ શૂન્યાવકાશમાં કેવી રીતે પ્રસરી શકે છે? આ મોટો ક્વેશ્ચન હતો. પરંતુ મેક્સવેલ નામનો જે વૈજ્ઞાનિક હતો, જેમણે 4 સમીકરણો આપ્યા,
વિદ્યુત ચુંબકીય જે સમીકરણો કહેવાય છે. તો મેક્સવેલે વિદ્યુત અને ચુંબકના નિયમોને રજૂ કરતા સમીકરણનો સમૂહ આપ્યો અને તેની મદદથી તેણે જે તરંગ સમીકરણ આપ્યું કે જેની મદદથી વિદ્યુત ચુંબકીય તરંગોના અસ્તિત્વનું અનુમાન કર્યું. મેક્સવેલે આપેલા ગાણિતિક તરંગ સમીકરણ પરથી તેની ઝડપની ગણતરી કરીને તેના પરથી જણાયું કે પ્રકાશની ઝડપનું મૂલ્ય તેના પ્રાયોગિક મૂલ્યની નજીક હતું. એટલે આવી રીતે આપણે માની લીધું કે પ્રકાશ જે છે એ વિદ્યુત ચુંબકીય તરંગ જ છે. આમ મેક્સવેલના મત મુજબ પ્રકાશ તરંગો એ બદલાતા જતા વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રો સાથે સંકળાયેલા છે. બદલાતું જતું વિદ્યુત ક્ષેત્ર સમય અને અવકાશી ચલ સાથે બદલાતું વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. વિદ્યુત ક્ષેત્ર બદલાય એટલે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય અને ચુંબકીય ક્ષેત્ર જો બદલાય સમય સાથે તો આપણને વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે છે. આ બદલાતા જતા વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રોને પરિણામે પ્રકાશના તરંગો શૂન્યાવકાશમાંથી પણ પ્રસરણ પામે છે. તો અહીંયા સુધી આપણે સમજાવ્યું છે હાઇગેન્સનો સિદ્ધાંત. તો હાઇગેન્સનો સિદ્ધાંત તરંગ અગ્રની સમજૂતી આપી તેના પ્રકારો જણાવો. તો તરંગ અગ્ર કોને કહેવાય? જ્યારે આપણે શાંત જલાગારમાં પાણી ભરેલા કોઈ ટેન્કમાં એમાં નાનો પથ્થર પડીએ તો પથ્થર પડવાના બિંદુ આગળથી પાણીની સપાટી પર તરંગો બહાર તરફ પસરે છે. સપાટી પરનું દરેક બિંદુ સમય સાથે દોલનો કરવાનું શરૂ કરે છે. આથી કોઈ પણ સમયે સપાટી પર પથ્થર પડવાના બિંદુને કેન્દ્ર ગણીને વર્તુળ વલય જે આપણે ઓલરેડી સમજાવ્યું છે પણ આ થિયરી આ રીતે લખી શકાય. આવા દરેક વર્તુળાક પરના બધા જ બિંદુઓ ઉદ્ગમથી સરખા અંતરે હોય અને સમાન કળામાં દોલન કરતા હશે અને સમાન કળામાં દોલન કરતા બિંદુઓને જોડતા મળતા કાલ્પનિક વક્રને તરંગ અગ્ર કહે છે. એટલે આ વ્યાખ્યા થઈ ગઈ તમારી. બરાબર. તરંગ અગ્ર કહે છે. તરંગ અગ્રને અચળ કળા તફાવત ધરાવતા પૃષ્ઠ તરીકે વ્યાખ્યાયિત કરી શકાય. તરંગ અગ્ર જે ઝડપથી ઉદ્ગમથી બહાર તરફ ગતિ કરે છે તેને તરંગની ઝડપ કહે છે. તરંગ ઝડપ એટલે શું? તરંગ અગ્રની ઝડપ એ તરંગની ઝડપ કહેવાય છે. તરંગની ઉર્જા તરંગ અગ્રને લંબ દિશામાં ગતિ કરે છે. આવા પ્રશ્ન પૂછાય. તરંગની ઉર્જા કઈ રીતે ગતિ કરે છે? તરંગ અગ્રની લંબ દિશામાં. તરંગ અગ્રને લંબ અને તરંગની દિશાનું સૂચન કરતી રેખાને કિરણ કહે છે. આમ તરંગ અગ્ર અને કિરણ એકબીજાને કેવા હોય છે? લંબ રૂપે હોય છે. જો બધી દિશામાં સમાન રીતે તરંગોનું ઉત્સર્જન કરતું બિંદુવત ઉદ્ગમ હોય તો સમાન કંપ વિસ્તાર સાથે અને સમાન કળામાં દોલન કરતા બિંદુઓનું સ્થાન ગોળા ત્રિપરિમાણમાં કેવું બનશે? ગોળો બનશે. જે આકૃતિમાં આપણે દર્શાવેલું છે. તો આપણે જોઈએ છે બધા ગોળા બનશે. આ દ્વિપરિમાણમાં અત્યારે આ દેખાય છે પણ ખરેખર ત્રિપરિમાણમાં જોઈએ તો કેવું બનશે? ગોળો બની જાય. ઉદ્ગમથી ઘણા મોટા અંતરે બહુ દૂર હું જતો રહું તો આપણે જે ત્યારે બી સમજાવ્યું છે આગળ હું થિયરી સમજાવી ત્યારે તો લોકલી કેવા બને? સમતલ પ્રકારના કે નાનકડો ભાગ કોઈ પણ ગોળાનો લઈએ તો કેવું હશે? સમતલ હશે. બરાબર. દૂર જઈએ તો આવો બની જાય. અને આ કિરણ છે અને આ તમારું શું છે? તરંગ અગ્ર છે. રેખી ઉદ્ગમમાંથી ઉદ્ભવતા અને સમાંક તથા સમદિગ્ધર્મી. સમાંક કોને કહેવાય? સમદિગ્ધર્મી એ મેં તમને સમજૂતી આપી દેલી છે. માધ્યમમાં પ્રસરતા તરંગનો નળાકાર તરંગો અથવા તરંગો કહે છે. રેખીમાંથી હોય તો કેવા છે? નળાકાર. દાખલા તરીકે ટ્યુબલાઇટમાંથી નીકળતા તરંગો. આ ટ્યુબલાઇટ છે એ વચ્ચે ધારો કે તો એમાંથી નીકળતા કેવો છે તરંગ અગ્ર? નળાકાર પ્રકારનો. તરંગ પ્રસરણ માટે ગોળાકાર તરંગનો ઉપયોગ સમજાવો અથવા હાઇગેનનો સિદ્ધાંત લખો અને ગોળાકાર તરંગ માટે સમજાવો. તો અહીંયા સુધી આપણે રાખીએ છીએ. ઓકે, આગળ સમજશું પાછા.